ગુડ મોર્નિંગ ઓલ. સો આજે આપણે લાસ્ટ લેક્ચરમાં આપણે ચાલુ કર્યું હતું કે વેરિયસ ક્રોસ સેક્શન ઓફ એન ઇરિગેશન ચેનલ, બરાબર. અને ક્રોસ સેક્શનમાં બીજા કયા કયા મેઇન કમ્પોનન્ટ્સ હતા કે જે કેનાલ ક્રોસ સેક્શનમાં ઇમ્પોર્ટન્ટ હોય, લાઈક સાઇડ સ્લોપ, બોમ્બ, ફ્રી બોર્ડ ને, બરાબર. તો લાસ્ટ લેક્ચરમાં આપણે જોયું હતું ત્રણ કોમ્પોનન્ટ્સ જોયા હતા આપણે. સાઇડ સ્લોપ કોને કહેવાય, બોમ્બ કોને કહેવાય અને ફ્રી બોર્ડ કોને કહેવાય, બરાબર. સો આજે આપણે લેક્ચરમાં જોઈશું બેંક, કે વોટ ઇઝ અ બેંક, બરાબર. The purpose of the bank is to retain water so long as the bomb is not formed. Thus, they thus have to withstand full presence of water above the ground level. For filling up to 8 meter, design for the bank width is not made but is fixed arbitrarily. The width of the bank is fixed in the consideration. હવે બેંકનું કામ શું, બરાબર, કે બેંક એટલે ધ પર્પઝ ઓફ ધ બેંક ઇઝ ટુ રિટેન વોટર સો લોંગ એઝ ધ બોમ્બ ઇઝ નોટ ફોર્મ, બરાબર. કે એવી રીતે એને વોટરને એ રીતે રિટેન કરવાનું કે જ્યાં સુધી તમારું બોમ્બ ક્રિએટ ના થાય, બરાબર. They thus have to withstand the full pressure of water above the ground level. For filling up to 8 meter, design for the bank width is not made but is fixed arbitrarily. The width of the bank is fixed in the consideration of the first is a canal capacity, soil characteristic, inspection road requirement, availability of the excavated material and location of the canal, બરાબર. કે એ બેંક છે, બરાબર. તો એની જે વિથ છે એ કયા પર કયા વસ્તુ પર અફેક્ટ થાય છે, કે એ જે વિથ તમારે ફાઇનલાઇઝ કરવાની છે તો એ કોના પર મેટર કરે છે, બરાબર. તો સૌથી પહેલા કેનાલ કેપેસિટી, કે ભાઈ તમારી જે કેનાલ છે એની કેપેસિટી કેટલી છે, લાઈક એનો ડિઝાઇન ડિસ્ચાર્જ કેટલો છે, બરાબર, કેટલું વોટર એમાંથી ફ્લો થઈ રહ્યું છે, તો એ થઈ તમારી કેનાલ કેપેસિટી. સેકન્ડ છે તમારી સોઇલ કેરેક્ટરિસ્ટિક, કે તમારી બી જે કેનાલની જે સોઇલ છે, બરાબર, જે બેડ સ્લોપ છે, સાઇડ સ્લોપ છે, અને તમારી જે ગ્રાઉન્ડ સોઇલ કન્ડિશન ઓર સોઇલ કેરેક્ટરિસ્ટિક છે એ કઈ રીતની છે, કે કેવી રીતની સોઇલ છે, બરાબર. ઇફ જો લૂઝ સેન્ડી સોઇલ હોય, બરાબર, તો પ્રોપરલી બેંક ના ફોર્મેટ થઈ શકે, બરાબર. તો એવી રીતે એક સોઇલ કેરેક્ટરિસ્ટિક પર બી અફેક્ટ કરે છે. એના પછી છે ઇન્સ્પેક્શન રોડ રિક્વાયરમેન્ટ, બરાબર. કે ઇફ તમારે ઇન્સ્પેક્શન રોડની રિક્વાયરમેન્ટ છે જો હોય તો તમારે બેંકની જે વિથ છે એ વધારે રાખવી પડે, કારણ કે આપણને ખબર છે કે જે બોમ્બ છે એ અમુક વખતે ટેમ્પરરી ઇન્સ્પેક્શન પાથ તરીકે હેલ્પફુલ છે, જ્યારે બેંક છે એની ઉપર પરમેનન્ટ ઇન્સ્પેક્શન રોડ આપણે બનાવીએ છીએ, બરાબર. પછી અવેબિલિટી ઓફ ધ એક્સકેવેટેડ મટીરિયલ, કે ભાઈ જે એક્સકેવેટેડ મટીરિયલ છે, જે કટિંગ કે જેટલું ફિલિંગ કર્યું છે, બરાબર, તો એ આપણી જોડે કેટલું અવેલેબલ છે, કે આપણે ભાઈ એમાંથી જે કટિંગ કર્યું છે તો એમાંથી જે મટીરિયલ છે એનું આપણે કેટલું પ્રમાણમાં આપણે ફિલિંગ કરી શકીએ, બરાબર. એના પછી છે લોકેશન ઓફ ધ કેનાલ એક્સેટ્રા, બરાબર. લોકેશન ઓફ ધ કેનાલ, કે ભાઈ કેનાલની લોકેશન કેવી રીતની, બરાબર, કે ભાઈ કન્ટુરની સાઈડ છે કે લાઈક કન્ટુરના લેવલમાં છે કે કન્ટુરના લેવલની ઓપોઝિટ ડિરેક્શનમાં છે, બરાબર. તો એ બધી વસ્તુઓ આવે. As per the IS 7112 1973, the minimum values recommended for the top width of the bank are given in the table 4.7, બરાબર. કે ભાઈ ઇફ જો એની પ્રોપર આપણે વિથ રાખવાની છે, બરાબર, તો IS 7112 1973 અકોર્ડિંગ એની વિથ આપણે કેટલી રાખવી પડે, બરાબર. કે ભાઈ જો ડિસ્ચાર્જ 0.75 to 7.5 ક્યુમેક હોય તો ઇન્સ્પેક્શન બેંક એટલે કે જે રોડ પ્રોવાઈડ કરવાનો છે તો એની વિથ 5 મીટર રાખવી પડે, અને નોન ઇન્સ્પેક્શન હોય તો એની વિથ આપણે 1.5 રાખવી પડે, બરાબર. તો એ આ રીતનું આખું આપણને એક ટેબલ આપેલું છે, બરાબર. એના પછી નેક્સ્ટ છે ડોવલા ઓર ડોવલ. એઝ અ મેજર ઓફ સેફટી ફોર ધ વ્હીકલ, અ રેઝડ પ્રોજેક્શન as a measure of safety for the vehicle, a raised projection of the soil called the doula is provided on the channel side of the inspection road. The doula usually has a top width of 0.5 meter, height above road level of 0.5 meter, and side slope 1.5 jump 1. Doulas are provided on the both the side of the bank of a line main canal of the branches, બરાબર. કે ડોવલા શેની માટે જરૂરી છે, બરાબર, એઝ અ મેજર ઓફ ધ સેફટી ફોર ધ વ્હીકલ્સ, બરાબર. કે ભાઈ જે વ્હીકલ આપણું પાસ થઈ રહ્યું છે, બરાબર, તો એ વખતે વ્હીકલ કેનાલમાં ના પડી જાય એના માટે એક સોઇલનું રેઝ પ્રોજેક્શન આપણે બનાવવું પડે, કોલ ધ ડોવલા.
is provided on the channel side of the inspection road. બરાબર, જેમ કે આ જે તમે દેખાઈ રહ્યું છે બરાબર, એ છે ડોલા. કેમ કે ભાઈ જે સર્વિસ રોડ પરથી જે વ્હીકલ પાસ થશે તો અમુક વખતે સર્વિસ રોડના લીધે કે અમુક વખતે વ્હીકલની સ્પીડના લીધે એ વ્હીકલ સીધું ચેનલમાં પડી જવાના ચાન્સીસ છે કે એનું બેલેન્સ જાય ડ્રાઈવરનું તો સીધું ચેનલમાં ના પડી જાય. તો એને રોકવા માટે તમારે ડોલા કન્સ્ટ્રક્ટ કરવું પડે. બરાબર, કે એક રેઝ સોઇલ પ્રોજેક્શન જે છે કે જે તમારા વ્હીકલની સેફટીને પ્રોવાઈડ કરે કે જેથી વ્હીકલ ઇઝીલી મૂવમેન્ટ થઈ શકે. બરાબર, ધ ડોલા યુઝ્યુઅલી હેઝ અ ટોપ વિથ ઓફ 0.5 મીટર, height above road level of 0.5 meter, and the side slope half 1.5/1. Doulas are provided on the both the side of the banks of the line, main canals and branches. બરાબર, એના પછી છે inspection road. An inspection road is usually provided on one or both banks of the canal for the purpose of the inspection, repair and maintenance of the road. In the case of the main canal and a large branch canal, the inspection roads are usually provided on the both side. However, for small branch canal and major distributary, it is provided only on one side. In the case of the minor distributary, the inspection road is usually not પ્રોવાઇડેડ. બરાબર, ઇન્સ્પેક્શન રોડ્સ એના માટે આપણને પ્રોવાઈડ કરવામાં આવે છે. બરાબર, કે એ તમારી જે બેંક છે એના એક સાઈડ ઓર બોથ ધ સાઈડ તમને ઇન્સ્પેક્શન રોડ પ્રોવાઈડ કરવામાં આવે છે ફોર ધ ઇન્સ્પેક્શન, રિપેર એન્ડ મેન્ટેનન્સ ઓફ ધ રોડ. In case of the main canal or a large branch canal, the inspection road are usually provided on the both the side. However, for the small branches, branch canals and major distributary, it is provided only one side. In case of the minor distributary, the inspection road is not usually provided. Generally, the inspection road is provided 0.5 meter to 1 meter higher than the FSL of the canal. For the main canal and the large branch canal, the width of the inspection road is usually kept 4.5 to 6 meter. However, for the small branch canal and a major distributor, it may be 3.5 to 4.5 meter. A suitable camber should be given to the top surface of the road for the surface drainage. બરાબર, હવે જે ઇન્સ્પેક્શન જે રોડ છે બરાબર, તો ઇન્સ્પેક્શન રોડ જનરલી કેવી રીતનું હોય કે એ 0.5 મીટર ઓર 1 મીટર એફએસએલ કરતાં હાયર પોઝિશન ઉપર પ્રોવાઈડ કરેલું હોય. બરાબર, કે કેમ કે ભાઈ જ્યારે બહુ હાઈએસ્ટ ફ્લડ લેવલ હશે ઓર એફએસએલ મીન્સ ફૂલ સપ્લાય લેવલ, કે કેનલનો જ્યારે ફૂલ સપ્લાય હશે જો એનાથી હાયર વર્ઝનમાં રાખીએ તો ઇફ અમુક વખતે ફ્લડ ઓર મોન્સૂન સિઝન વખતે જ્યારે એનું વોટરનું લેવલ વધી જાય છે બરાબર, તો ત્યારે બી ઇઝીલી આપણે એનો યુઝ કરી શકીએ. બરાબર, however, this for the small branch canal and major distributor, it may be 3.5 to 4.5 meter high than the FSL. A suitable camber should be given to the top surface of the road for the surface drainage. બરાબર, next છે borrow pit. Borrow pit are the small pits which are dug to obtain the extra earth for the making banks if the soil obtained from the cutting is not sufficient. બોરો પીટનું કામ શું કે ભાઈ જ્યારે તમારે પ્રોપર ફિલિંગ કરવાનું છે ઓર બેંકનું કન્સ્ટ્રક્શન કરવાનું છે બરાબર, તો એ વખતે જો તમારું કટિંગ વખતે પ્રોપર સોઇલ અવેલેબલ નથી થઈ બરાબર, તો એ વખતે તમારે જે તમારી કેનાલ છે કે બરાબર, તો એની નજીકમાં બોરો પીટ તમારે કન્સ્ટ્રક્ટ કરવું પડે કે જેથી તમે ત્યાંથી એક્સ્ટ્રા અર્થ લાવી શકો. એક્સ્ટ્રા અર્થ ફોર મેકિંગ બેંક્સ ઇફ ધ સોઇલ ઓબ્ટેન ફ્રોમ ધ કટિંગ ઇઝ નોટ સફિશિયન્ટ. બરાબર, the borrow pits are usually located at a distance of 4D to 6D away from the outer toe of the bank, where D is the full supply depth. In case of the main canal and the big branches, a minimum clear distance of 10 meter is usually left between the outer toe of the bank and the borrow pit. However, for small branches and distributary, the minimum clear distance can be 5 meter. Okay, so the borrow pits may be located either inside the channel or outside the channel. The inside borrow pits may be located on the bed of the channel or on the bomb. If the beams are sufficiently wide, the inside borrow pits are usually preferred because if properly located, they get silted up in a due course of time after running the channel and do not spoil the section. In the bed of the channel, the borrow pits may be located in the center of the section with their maximum width equal to the half the bed width of the channel and depth not more than 1 meter.
In between successive borrow pits along the length of the channel, a minimum distance equal to the half the length of the borrow pit should be left. As far as possible, the outside borrow pits are avoided because they may become breeding places for mosquito and may be source of the malaria. બરાબર. જનરલી જે બોરો પીટ છે એ તમારે ચેનલની અંદર બી પ્લેસ કરેલી હોય, આઈધર એની બહારની સાઈડ ઉપર બી પ્લેસ કરેલી હોય. બરાબર. હવે આમાં જો ઇફ જે બોરો પીટ છે એ ઇનસાઇડ કરેલી હોય, બરાબર, કે તમારી ચેનલની અંદર જ એ કન્સ્ટ્રક્ટ થયેલી હોય, તો શું થાય કે જેમ જેમ ટાઈમ જાય, બરાબર, તો ડ્યુ ટુ ધ સિલ્ટિંગ કે પ્રોપર સિલ્ટ ત્યાં ભેગું થઈ જાય અને એ આપણું જે બમ ક્રિએટ કરીએ છીએ તો સેમ એવી રીતનું બમ નેચરલ બમ ક્રિએટ કરીને આપણને આપે. બરાબર, કે જેથી તમારું જે સોઇલ જે છે, બરાબર, એ સ્પોઇલ ના થાય કે ડ્યુ ટુ ધ સ્કાવરિંગ. બરાબર, તમારું જે સ્લોપ છે એ પ્રોપર એ રીતે મેન્ટેન રહે. બરાબર. ઇફ તમારું જે બોરો પીટ છે એ જો બહારના લોકેશનમાં એ લોકોએ ડિઝાઇન કરેલું હોય તો શું થાય કે ત્યાં ટાઈમ જતાં મેલેરિયાના ઓર મોસ્કિટો બ્રીડિંગ થવાના ચાન્સીસ વધી જાય. એટલે જનરલી જે બોરો પીટ્સ છે એ જનરલી ઇન્ટરનલ બોરો પીટ તરીકે જે કન્સ્ટ્રક્ટ કરતા હોય કે એ જે ચેનલની અંદર જ કન્સ્ટ્રક્ટ થયેલા હોય. બરાબર. Next છે તમારું spoil bank. When the quantity of earth obtained from the excavation or cutting of a channel section is in excess of the quantity required for forming the bank and the service road, then extra earth is usually deposited in the form of the spoil bank on the one or both side of the channel. Small quantities of the extra earth should be utilized in the rising or widening the bank beyond the minimum requirement. The height and the width of the spoil bank should be selected after considering the relative cost of the land and labor, where the adjoining land is cheap and labor for lifting earth is costly. It would be more economical to make the spoil bank of relatively low height but a large width. On the other hand, if the land is costly and the labor is cheap, it will be more economical to increase the height and decrease the width. A longitudinal drain is provided on the inside of the spoil bank. The spoil bank should be discontinuous along its length to enable cross drains to take out water from the main longitudinal drain. For this, usually 3 meter wide gap is left between the spoil at 75 મીટર સેન્ટર ટુ સેન્ટર. બરાબર. સ્પોઇલ બેંકનું કામ શું કે ભાઈ જ્યારે તમે પ્રોપર કટિંગ કરો છો અને તમારે ફિલિંગ વખતે તમારે એટલી બધી અર્થની રિક્વાયરમેન્ટ નથી, તો એ વખતે કે જ્યારે તમારું અર્ધન મટીરિયલ વધી પડ્યું છે તો એ વખતે તમારે જે કેનાલ છે એની વન સાઈડ ઓર ધ બોથ સાઈડ તમે એક પ્રોપર એવી રીતે સ્પોઇલ બેંક ક્રિએટ કરો કે ઇન ફ્યુચર જ્યારે જરૂર પડી તો એ મટીરિયલ આપણે વાપરી શકીએ. બરાબર. તો એના પછી છે લેન્ડ વિથ. ધ ટોટલ લેન્ડ રિક્વાયર્ડ ફોર ધ કન્સ્ટ્રક્શન ઓફ ધ ચેનલ ઇઝ ડિવાઇડેડ ઇન્ટુ ટુ પાર્ટ્સ: permanent land and the temporary land. The permanent land is the land which will be required permanently during and after the construction of the channel. The width of the permanent land is the distance between the outer toes of the bank of the channel plus a few meters on the both the side of the construction of a drain or the planting trees. During the construction period of the canal, some extra land is required for the storage of material and machineries near the site of the construction. For the borrow pits, this extra land is called the temporary land with. લેન્ડ વિથ એટલે કે ભાઈ જ્યારે લેન્ડ વિથને બે ટર્મમાં તમારે ક્લાસિફાઈ કરવામાં આવે છે, ટેમ્પરરી અને પરમેનન્ટ. બરાબર. પરમેનન્ટ લેન્ડ કોને કહેવાય કે જે જગ્યાએ તમારી કેનાલ તમે ડિઝાઇન કરો છો કે લાઈક આઉટર ટુ ટો કે ભાઈ બેઓ સાઈડ ઉપર બેંક તમે કન્સ્ટ્રક્ટ કરી છે તો એ બંને સાઈડનું જે ડિસ્ટન્સ છે હોરિઝોન્ટલ, તો એને એ વસ્તુને કહેવાય તમારું પરમેનન્ટ લેન્ડ વિથ. અને ટેમ્પરરી લેન્ડ વિથ એટલે કે ડ્યુરિંગ ધ કન્સ્ટ્રક્શન પીરિયડ તમારે જે મટીરિયલ્સ અને મશીનરી મૂકવાની હોય તો એ વખતે તમારી જે લેન્ડની રિક્વાયરમેન્ટ પડે એને કહેવાય તમારી ટેમ્પરરી લેન્ડ વિથ. અને લાસ્ટ છે કાઉન્ટર બમ. Even after providing the usual embankment section of a bank, the saturation gradient may cut the downstream side of the bank. In such a case, the saturation line should always be covered by 0.3 to 0.6 meter of the earth. This is the best done by help of the counter bomb as shown in the figure. બરાબર. તો ટોટલ આટલા આપણા ટોટલ કમ્પોનન્ટ્સ હતા. બરાબર, કે જે કેનાલના ડિઝાઇનમાં આપણને યુઝફુલ થાય: સાઇડ સ્લોપ, બમ, ફ્રીબોર્ડ, બેંક્સ, ડોવલા, ઇન્સ્પેક્શન રોડ, બોરો પીટ, સ્પોઇલ બેંક્સ, લેન્ડ વિથ એન્ડ કાઉન્ટર બમ. બરાબર. સો નેક્સ્ટ લેક્ચરમાં આપણે નવો ટોપિક સ્ટાર્ટ કરીશું. બરાબર. તો એક વખત તમે આ એક જોઈ લોજો બુકમાં અને તમને કોઈ ડાઉટ હોય તો તમે મને મેસેજ કરી શકો છો. ઓકે. સો સી યુ ઇન ધ નેક્સ્ટ લેક્ચર. થેન્ક યુ.